हेलो कुकिंग क्रेजी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं मैंगो मिल्कशेक। तो चलो रेसिपी शुरू करिए और रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो मैंगो मिल्कशेक बनाववा माटे मैं अहीं 2 पाकी केरी लीधी छे। मैं अहीं केसर केरी लीधी छे। तमे कोई पण केरी लई शको जेनी मैं स्किन उतारी लीधी અને હવે એના ઝીણા ઝીણા ટુકડા કરી લીધા છે। આપણે એ બધા ટુકડાને મિક્સર જારમાં એડ કરી દઈશું અને ત્યારબાદ હવે આપણે 1.5 કપ જેટલું દૂધ ઉમેરવાનું છે। મેંગો મિલ્કશેકમાં દૂધ છે એકદમ ઠંડુ ઉમેરવામાં આવતું હોય છે, તો અહીં બરફના ટુકડા ન ઉમેરવા પણ દૂધને જ એકદમ ફ્રીજમાં ઠંડુ કરી અને ત્યારબાદ ઉમેરવું। હવે 1/3 કપ જેટલી ખાંડ ઉમેરવાની છે। અહીં ખાંડનું પ્રમાણ કેરીની મીઠાશ કેટલી છે એ પ્રમાણે વધતા ઓછું કરું। ત્યારબાદ 2 એલચી છે એને મેં ખાંડી લીધી છે એ ઉમેરી દઈશું અને ત્યારબાદ 1/4 કપ જેટલી ફ્રેશ મલાઈ છે એ ઉમેરવાની છે। તમે બહાર રેડીમેડ ક્રીમ મળે છે એ પણ ઉમેરી શકો, પણ મેં મલાઈ છે એ ઉમેરી છે અને હવે આપણે મિક્સર જાર બંધ કરી અને એને સારી રીતે બ્લેન્ડ કરી લેશું। તો આપણું આ મેંગો શેક બ્લેન્ડ થઈને તૈયાર છે। હું તમને ચમચીની મદદથી બતાવી દઉં તો એકદમ થીક મેંગો શેક જે બહાર મળે છે એવું જ તૈયાર થયું છે। તો બસ હવે આપણે એને સર્વ કરીએ। મેંગો મિલ્કશેકને હંમેશા બનાવીને ઇન્સ્ટન્ટ જ સર્વ કરવું। બીજા બધા મિલ્કશેકની જેમ આપણે આને ફ્રીજમાં ઠંડુ કરીને ત્યારબાદ સર્વ ન કરી શકીએ, એટલા માટે જ આપણે દૂધ અહીં એકદમ ઠંડુ લીધું હતું। તો આ વસ્તુ છે એ મેંગો મિલ્કશેક બનાવો ત્યારે ખાસ યાદ રાખવી। હવે આપણે એને આવી રીતે કેરીથી ગાર્નિશ કરી લેશું। તો આશા રાખું કે એકદમ સરળ ઇન્ગ્રીડિયન્ટથી બનતું આ મેંગો મિલ્કશેક તમને જરૂરથી પસંદ આવ્યું હશે। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।